हेलो फ्रेंड्स, केम छो? गुजराती पकवान में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं रेस्टोरंट में मळे तेवुं टेस्टी पनीर बटर मसाला। तो आ शाक तमे घरे एकदम सरल रीते बनावी शको छो अने टेस्ट में पण खूब ज सरस लागे छे। तो चालो रेस्टोरंट स्टाइल टेस्टी एवुं पनीर बटर मसालानी रेसिपी जोई लईए। फ्रेंड्स, रेसिपी सारी लागे तो आवी ज बीजी नवी रेसिपी जोवा माटे मारी चेनलने सब्सक्राइब करजो। रेस्टोरंट स्टाइल पनीर बटर मसालानी सब्जी बनाववा माटे पहेला आपणे एक बाउल में थोड़ुंक नवसेकું गरम पाणी लईशुं। पछी तेमां 12 થી 15 नंग जेटला काजूना उमेरीशुं। मैं अहीं आखा काजू लीधा छे, तमे काजूना टुकड़ा पण लई शको छो। साथे आपणे तेमां 2 चमची जेटला मगजतरीना बी उमेरीशुं अने तेने 15 થી 20 मिनिट माटे पलळवा दईशुं। तो हवे शाक माटे आपणे ग्रेवी बनावीशुं। तेना माटे एक पेन लई तेमां 2 मोटी चमची जेटलुं तेल उमेरीशुं अने साथे ज तेमां 3 चमची जेटलुं बटर उमेरी गरम थवा दईशुं। तेल अने बटर गरम थाय एटले तेमां 1 चमची जीरुं, साथे ज तेमां एक तमालपत्र, एक तजनो टुकड़ो, 2 થી 3 लविंग, 2 થી 3 मरी अने 2 इलायची नाखीशुं। हवे खड़ा मसालाने आपणे 2 થી 3 सेकंड माटे शेकी लईशुं। आ शाकमां खड़ा मसालानो टेस्ट खूब ज सरस लागे छे, तो तमे जरूरथी उमेरजो। पछी तेमां 2 चमची जेटला आदु लसणनी पेस्ट नाखीशुं अने तेने पण 1 થી 2 मिनिट माटे सांतળી लईशुं। लसण सतळाई जाय पछी तेमां 2 नंग मीडियम साइजनी डુંગળીને ઝીણી સમારી લીધી છે, તો તે ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે। ડુંગળીને તમારે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું। ડુંગળી સતરાય છે ત્યાં સુધી આપણે ટામેટાની પ્યુરી બનાવી લઈએ। તો મેં અહીં 2 મીડિયમ સાઇઝના ટામેટાને રફલી કટ કરી લીધા છે। તો નાનું મિક્સર જાર લઈ તેમાં આપણે ટામેટા કટ કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું। સાથે જ તેમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। આ રીતે લાલ મરચું પાવડર ઉમેરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે અને મિક્સરમાં તેની પેસ્ટ બનાવી લઈશું। ટામેટાની પ્યુરી બનાવતી વખતે પાણીનો ઉપયોગ નથી કરવાનો। તો અહીં ટામેટાની પ્યુરી બનીને બિલકુલ તૈયાર છે। જે ડુંગળી સતરાઈ છે તે જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો લગભગ 3 થી 4 જ મિનિટમાં ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે। તો હવે તેમાં આપણે ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું અને સાથે જ તેમાં મસાલા પણ કરી દઈશું। साथे आपणे 1/4 टेबलस्पून जेटलो हळदर पाउडर, 2 चमची काश्मीरी लाल मरचुं पाउडर। मैं अहीं लीला मरचांनो उपयोग नथी कर्यो एटले लाल मरचुंनुं प्रमाण थोडुं वधु राख्युं छे अने तीखासनुं प्रमाण तमे तमारी रीते वधु ओछुं करी शको छो। साथे ज आपणे अहीं स्वाद मुजब मीठुं उमेरीशुं। 1 चमची धाना जीरुं पाउडर અને અડધી ચમચી આપણે ગરમ મસાલો ઉમેરીશું। હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ઢાંકણું ઢાંકી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું। તો ગ્રેવી સતરાઈ છે ત્યાં સુધી આપણે કાજુ અને મગજતરીની પેસ્ટ બનાવી લઈશું। તેના માટે નાનું મિક્સર જાર લઈ આપણે કાજુ અને મગજતરીને પાણી સાથે જ ઉમેરી દઈશું અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું। વચ્ચે વચ્ચે તમારે ગ્રેવીને હલાવતા રહેવાનું એટલે તે બરાબર શેકાય। હવે તમે કોઈ પણ પંજાબી શાક બનાવો અને તેની ગ્રેવીને સ્લો ફ્લેમ પર સાતરો તો તે શાકનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટ જેવો જ લાગે છે। એટલે ગ્રેવીમાંથી બરાબર તેલ છૂટું પડે ત્યાં સુધી તમારે તેને થવા દેવાની। તો લગભગ 5 થી 10 મિનિટ માટે થવા દઈશું। તો 10 થી 12 મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવી પહેલા કરતાં એકદમ જાડી થઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે। તો હવે તેમાં કાજુ અને મગજતરીની પેસ્ટ કરીને રાખી છે તે ઉમેરી દઈશું। સાથે જ આપણે મિક્સરમાં થોડું પાણી નાખીને ઉમેરી દઈશું। હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું। વચ્ચે વચ્ચે તમારે ગ્રેવીને મિક્સ કરતા રહેવાનું એટલે ગ્રેવી તળિયે ચોંટે નહીં અને ઢાંકણું ઢાંકી 3 થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું। તો લગભગ 3 થી 4 જ મિનિટમાં તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે। તો હવે તેમાં 200 ગ્રામ જેટલું પનીર લીધું છે તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને 2 થી 3 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું। फ्रेंड्स, हजी सुधी मारी चेनल ने सब्सक्राइब ना करी होय तो सब्सक्राइब करो અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો જેથી આવનારા નવા વિડિયોની નોટિફિકેશન તમને તરત જ મળે। તો તમે જોઈ શકો છો અહીં એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે। હવે તેમાં અડધો કપ જેટલું પાણી નાખીશું। સાથે જ આપણે 1 ચમચી કસૂરી મેથી નાખી સારી રીતે મિક્સ કરી દઈશું। કોઈ પણ પંજાબી શાકમાં કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી ઉમેરજો। ફરીથી ઢાંકણું ઢાંકી 3 થી 4 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું એટલે પનીરમાં એકદમ સરસ મસાલાનો ટેસ્ટ બેસી જશે।
લગભગ 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો અહીં બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને શાકમાંથી તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો છેલ્લે તેમાં 2 મોટી ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ ઉમેરીશું અને હળવા હાથે તેને મિક્સ કરી દઈશું. મલાઈની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ પણ ઉમેરી શકો છો અને સ્લો ફ્લેમ પર 2 થી 3 મિનિટ માટે થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર બટર મસાલા બની ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને છેલ્લે ફ્રેશ લીલા ધાણા નાખીશું. તો અહીં એકદમ ટેસ્ટી રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર બટર મસાલાની સબ્જી બનીને બિલકુલ તૈયાર છે. આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. આ સબ્જી સાથે તમે પરોઠા, નાન, કુલચા સર્વ કરી શકો છો. તો તમે ઘરે આ રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર બટર મસાલા ન બનાવ્યું હોય તો એક વખત જરૂરથી બનાવજો. અને આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.